હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને સીએનસી મશીન માટે એક્સિસ ડેઝિગ્નેટ કઈ રીતે કરવું અને એના માટે રાઇટ હેન્ડનો રૂલ છે એટલે કે રાઇટ હેન્ડનો યુઝ કઈ રીતે કરવો, એટલે જ્યારે તમે એક્ઝામની અંદર કે પ્રેક્ટિકલ કરતા હો ત્યારે તમને ખબર પડે કે રાઇટ હેન્ડની મદદથી કઈ રીતે એક્સિસ ડેઝિગ્નેટ થાય. હવે મેં અત્યારે જોઈ શકો છો એ પ્રમાણે લખી જ દીધું છે ડાયરેક્ટલી. એનું રીઝન શું છે કે સીએનસી મશીન કોઈ પણ હોય, લેથ હોય, મિલિંગ હોય, ડ્રિલિંગ હોય કે કોઈ પણ હોય, એમાં જે થંબ છે એ થંબ સપોઝ આ ડાયરેક્શનમાં મૂક્યો એટલે એ ડાયરેક્શન ઓલવેઝ કઈ થશે? એક્સ એક્સિસ જ થશે, કારણ કે થંબ ઓલવેઝ એક્સ એક્સિસ રિપ્રેઝન્ટ કરશે. ફર્સ્ટ ફિંગર જેમાં હું જે ડાયરેક્શનમાં રાખું છું એ ઓલવેઝ વાય એક્સિસ જ થશે. એટલે ધારો કે આ છે એ વર્ટિકલ રાખી દીધી તો વાય એક્સિસ કેવી થશે? વર્ટિકલ થશે. ઝેડ એક્સિસ છે એ સપોઝ આ રીતે અંદર બહાર આવે છે, આ રીતે હું બતાવી દઉં છું તમને, તો એ ઝેડ એક્સિસ છે એ કઈ રીતે થશે? આ રીતે અંદર બહાર થશે. તો મિડલ ફિંગર વડે ઓલવેઝ છે એ ઝેડ એક્સિસ બતાવવા છે. મીન્સ કોઈ પણ મશીન હોય, આ ત્રણ છે એ ફિક્સ છે કે થંબ છે એ એક્સ જ બતાવે, ફર્સ્ટ ફિંગર છે વાય જ બતાવે અને મિડલ ફિંગર છે એ ઝેડ જ બતાવે. કન્ફ્યુઝન ન કરતા અગેન કહી દઉં છું, એક્સિસ છે એ એક્સ રિપ્રેઝન્ટ કરવી હોય તો એ થંબ વડે જ થશે, વાય રિપ્રેઝન્ટ કરવી હોય તો ફર્સ્ટ ફિંગર વડે જ થશે અને ઝેડ રિપ્રેઝન્ટ કરવી હોય તો એ મિડલ ફિંગર વડે જ થશે. તો પછી બધા મશીનિંગ વચ્ચે ડિફરન્સ શું છે? પાર્ટ પ્રોગ્રામિંગમાં ડિફરન્સ શું આવશે? તો પાર્ટ પ્રોગ્રામિંગ લખતી વખતે હું તમને કહું છું એ ધ્યાન રાખશો તો તમને સમજાઈ જશે. પહેલાં તો વસ્તુ એ કે પાર્ટ પ્રોગ્રામમાં ત્રણ એક્સિસ કોઈ દી તમારે મેન્શન કરવાની નહીં આવે, કોઈ બે જ એક્સિસ મેન્શન કરવાની છે. તો આ ત્રણમાંથી કોઈ બે એ રેપ્રેઝન્ટ છે એ કરવું ખૂબ જ જરૂરી છે. એટલા માટે સમજાવું છું કે ત્રણમાંથી કોઈ બે જે છે એ રેન્ડમલી નથી સિલેક્ટ કરવાની, એના માટે પ્રોપર ડેઝિગ્નેશન કરવાનું છે. તો એ કોઈ બે લેવાની દરેક મશીનમાં અલગ અલગ હોય છે, એટલે દરેક મશીનનું આપણે યાદ રાખવું પડશે. એના માટે શું કરવાનું છે? તો સૌથી પહેલાં કોઈ પણ મશીનિંગ પ્રોસેસ કરતા હોય એની સ્પિન્ડલ કેવી રીતે કઈ ડાયરેક્શનમાં છે એ બધાને ખબર પડવી જોઈએ. એટલે કે લેથ મશીન હશે સપોઝ, તો એ આ રીતે કંઈક હશે સ્પિન્ડલ, હોરિઝોન્ટલ હોય ઓલવેઝ, કારણ કે ચક જુઓ, ચકની અંદર સ્પિન્ડલ ફિટ થતી હોય એટલે સ્પિન્ડલ છે એ હોરિઝોન્ટલ આવે. જ્યારે મિલિંગની વાત કરો તો વર્ટિકલ સ્પિન્ડલ હશે. તો સ્પિન્ડલ છે એની ડાયરેક્શન પ્રમાણે જોવાનું છે અને સ્પિન્ડલની જે ડાયરેક્શન હોય એ ડાયરેક્શનમાં ઓલવેઝ કઈ ફિંગર મૂકવાની? મિડલ ફિંગર, ઝેડ એક્સિસ. એટલે સ્પિન્ડલની ડાયરેક્શન ઓલવેઝ ઝેડ એક્સિસથી જ રિપ્રેઝન્ટ થાય. અગેન યાદ રાખી લેજો. રેડી? એટલે આપણે લેથની વાત કરીએ સપોઝ, તો આ ત્રણમાંથી પહેલી હું કઈ ફિંગર હંમેશા મૂકીશ? ઝેડ એક્સિસ. એટલે ઓટોમેટિકલી બાકીની બે ગોઠવાઈ જશે. શું કામ? કારણ કે ત્રણ એક્સિસ છે એ રિયલમાં કેવી હોય? એકબીજા સાથે પરપેન્ડિક્યુલર આ રીતે છે. આ છે એ આ રીતે હોરિઝોન્ટલ હોય, આ રીતે અંદર બહાર હોય અને આ વર્ટિકલ હોય, એટલે ત્રણેય વચ્ચે એંગલ છે 90 ડિગ્રી બનવો જોઈએ. તો એક હું મૂકી દઉં ને ઝેડ એક્સિસ, એટલે બાકીની બે ગોઠવાઈ જશે. તો હવે મારે ઝેડ એક્સિસ છે લેથ મશીન માટે મૂકવું છે અને લેથ મશીન કેવું આવે? હોરિઝોન્ટલ આવે. તો ઝેડ એક્સિસ છે આ રીતે મૂકવાનું છે. યાદ રાખજો, ઝેડ એક્સિસ છે એ લેથ મશીન માટે આ રીતે મૂકવાનું છે. એટલે હું આ રીતે તમને કંઈક રાખી દઉં. તો તમે ઝેડ એક્સિસ છે આ રીતે મૂકો છો તો આ રીતે તમારી ફિંગર બનાવવાની છે. ઝેડ એક્સિસ જો આ રીતે રાખી દીધી સ્પિન્ડલ, આ છે ઉપર જ આવવું જોઈએ ટેરું. એટલે આ થઈ ગઈ તમારી સ્પિન્ડલની એક્સિસ, આ થઈ ગઈ તમારી થંબ એટલે એક્સ એક્સિસ અને આ છે વર્ટિકલ એક્સિસ વાય. હવે કઈ એક્સિસ તમે ઇગ્નોર કરશો અને કઈ બે એક્સિસ લેશો? તો આપણે હંમેશા પાર્ટ પ્રોગ્રામિંગ છે ને ટોપ વ્યૂમાંથી જોતા હોય એ રીતે જ લખવાનું છે. અને ટોપ વ્યૂમાં તમને કઈ એક્સિસ નહીં બતાય? જો તમને ઇઝીનો કોન્સેપ્ટ યાદ હોય તો તમે સપોઝ કોઈ પણ 3D વ્યૂ છે અને ટોપ વ્યૂમાં ડ્રો કરવો હોય તો કઈ ડિસ્ટન્સ છે એ તમને નહીં ખબર પડે, વર્ટિકલ ડિસ્ટન્સ કેટલું છે એ મેન્શન નહીં કરવું પડે. એટલે ટોપ વ્યૂમાંથી જ્યારે ડ્રો કરો અથવા તો પાર્ટ પ્રોગ્રામ લખો ત્યારે વર્ટિકલ એક્સિસ ઓલવેઝ છે ઇગ્નોર કરવાની. કોઈ પણ મશીન હોય, લેથ હોય, મિલિંગ હોય કે ડ્રિલિંગ હોય, વર્ટિકલ એક્સિસ છે એ ઇગ્નોર કરવાની. પણ વર્ટિકલ એક્સિસ છે એ લેથમાં, મિલિંગમાં, ડ્રિલિંગમાં બધામાં અલગ અલગ બનશે. જેમ કે અહીંયા વર્ટિકલ એક્સિસ કઈ શું રિપ્રેઝન્ટ કરે છે? આવડી આ ફિંગર, ફર્સ્ટ ફિંગર કઈ એક્સિસ આવે છે? વાય એક્સિસ. એટલે લેથ મશીનમાં વાય એક્સિસ છે વર્ટિકલ બને. એટલે વાય એક્સિસ છે પ્રોગ્રામમાં લેવાની નથી. તો કઈ બે લેવાની? એક થંબ અને એક આ મિડલ ફિંગર, એટલે કે એક્સ અને ઝેડ. એટલે પાર્ટ પ્રોગ્રામ હંમેશા લેથનો તમે જોશો ને એટલે એમાં એક્સ અને ઝેડ બે જ એક્સિસ છે એ રિપ્રેઝન્ટ કરેલી છે. વાય કોઈ દી નહીં હોય, કારણ કે વાય છે કેવી બનશે? વર્ટિકલ. ઓકે, સમજાઈ ગયું? હવે આપણે જોઈએ મિલિંગમાં. તો મિલિંગમાં સ્પિન્ડલ કેવી હોય? મેં કીધું એ પ્રમાણે વર્ટિકલ હોય. તો વર્ટિકલ માટે એક્સ એક્સિસ કેવી રીતે મૂકે? ઝેડ એક્સિસ બતાવવાની સ્પિન્ડલમાં. એટલે ઝેડ એક્સિસ માટે સ્પિન્ડલ માટે બતાવવા માટે મિડલ ફિંગર વર્ટિકલ બતાવી દીધી. તો આ કઈ રીતે થશે? વાય એક્સિસ આ રીતે થશે અને એક્સ એક્સિસ છે આ રીતે અંદર બહાર થશે. તો આ છે વર્ટિકલ થઈ ગયું. ને અગેન આપણે મિલિંગ માટે ટોપ વ્યૂમાંથી જ પ્રોગ્રામ જોવાનો છે.
તો વર્ટિકલ એક્સિસ છે એ આ થશે આ વખતે મિલિંગ માટે અને એ બતાશે નહીં. એટલે ટોપ વ્યૂમાં આ જે છે એ કન્સિડર નથી કરવાની. એટલે કઈ કન્સિડર નથી કરવાની મિલિંગ માટે? ઝેડ કન્સિડર નથી કરવાની. તો મિલિંગનો પાર્ટ પ્રોગ્રામ છે ને એ એક્સિસ છે એ મેઇન કોર્ડિનેટ સિસ્ટમમાં કઈ યુઝ થશે? એક્સ અને વાય. એટલે મિલિંગનો જ્યારે પણ પ્રોગ્રામ જોશો ને ત્યારે એક્સ અને વાય તમને જોવા મળશે. ઝેડ ખાલી ડેપ્થ ઓફ કટ બતાવવા માટે જ તે ક્યારેક એકાદો બ્લોકની અંદર યુઝ થતો હોય છે, બાકી ઝેડ છે એ નહીં બતાવવાનું કારણ કે વર્ટિકલ થાય છે. રેડી? અને મેઇન તમારે સિલેબસની અંદર બે જ પ્રોગ્રામ છે, એક લેથ માટેના અને એક મિલિંગ માટેના. અગેઇન લેથ માટે હું તમને મૂકી દઉં. ઝેડ છે આ રીતે મૂકવાનો છે. રેડી? એટલે આ ઝેડ થઈ ગયો, આ છે વર્ટિકલ થઈ ગઈ અને આ છે આવી રીતે હોરિઝોન્ટલ થઈ ગયું. સ્પિન્ડલ છે સપોઝ આ રીતે છે, કંઈક આ રીતે કંઈક સ્પિન્ડલ આવે છે અને સામે આવી રીતે કંઈક વર્કપીસ છે. એટલે આ રીતે ઝેડ થઈ ગયો. એટલે આ ઝેડ એક્સિસ એટલે સ્પિન્ડલની જે આ રીતની મુવમેન્ટ છે એ ઝેડ એક્સિસ બતાવશે. આ રીતની કંઈ મુવમેન્ટ છે એ એક્સ એક્સિસ બતાવશે અને વાય ઇગ્નોર કરશું. જ્યારે મિલિંગની વાત કરીએ તો મિલિંગ માટે કંઈક આવું થશે. રેડી? તો આવું કંઈક થશે ત્યારે આપણે આ ફિંગર છે એ ઇગ્નોર કરવી પડશે. એટલે ઝેડ એક્સિસ એટલે કે એક્સ અને વાય છે એ રિપ્રેઝન્ટ કરવાનું રહેશે. તો યાદ રાખજો, લેથ માટે જ્યારે પાર્ટ પ્રોગ્રામ લખો ત્યારે એક્સ અને ઝેડ યુઝ કરવાનું છે અને મિલિંગ માટે જ્યારે પાર્ટ પ્રોગ્રામ લખો ત્યારે એક્સ અને વાય યુઝ કરવાનું છે. એટલે ટોટલ ત્રણેય એક્સિસમાંથી કઈ બે એક્સિસનો યુઝ કરવો અને ત્રીજી ઇગ્નોર કરવી એ ડેઝિગ્નેશન સમજાયેલું હોય છે તો ખૂબ જ હેલ્પફુલ થશે. તો આ હતું આપણું ડેઝિગ્નેશન. હવે હું તમને થોડીક ઇમેજીસ બતાવી દઉં કે રિયલમાં લેથ મિલિંગ કેવા હોય અને એને કઈ રીતે ફિંગર ડ્રો કરીને ફિંગર બતાવીને હું તમને એક્સિસ બતાવું. એ હવે આપણે આ કમ્પ્લીટ થાય પછી હું તરત સ્ટાર્ટ કરું છું.